વ્લોગ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજે અમારે વ્લોગ સ્ટાર્ટ કરવામાં બહુ લેટ થઈ ગયું. વાગી ગયા છે 10:15 સવારના. આજે અમારા સુરેખાબેન આવ્યા નહોતા એટલે અમે અમારી જાતે કામ કરેલું છે એટલે અમે બહુ આજે લેટ થઈ ગયું છે વ્લોગ સ્ટાર્ટ કરવામાં. તો બી કીધું ચાલો હવે અત્યારે કરી દઈએ. અને વહી ગયા છે ચિંતનભાઈ ને જયદીપ ને બધા ઓફિસે અને અમે પણ જઈએ છીએ અત્યારે સપનાને લઈને ચા પાણી પીવા માટે અને આવીને પછી પાછા કામે ચડશું અને રસોઈ બનાવશું. તો ફ્રેન્ડ્સ અમે ચા પાણી પીને ઘરે આવી ગયા છીએ અને હવે કરશું રસોઈ. દાળ બને છે, ભીંડાનું શાક ખાવું હોય તો આવી જાઓ. ઓછા લોકોને ભાવતું હોય બહુ ભીંડાનું શાક. ભાભી બહુ ટેસ્ટી બનાવે એટલે અમારા ઘરમાં બધા ખાય. ના રોટલી બનાવી રહી છે અને પિનલ તૈયાર કરે છે. ચિંતન જમવા બેસે છે. જયુભાઈ આવે છે. આવી જા ભાઈ. મમ્મી બ્લોગ ઉતારે છે. હાલો પિનલ પીરેશ. મમ્મી આજે નું શાક બનાવ્યું છે. આજની કાંઈ ખબર નહીં મને. હું કાંઈ રસોડામાં ગઈ નથી. આપણે કઈ રસોડામાં જવાનું હોય, ડીશ તૈયાર થઈને આ બેઠા. આજે જમવામાં છે ભીંડાનું શાક છે, ફાફડી, ગરમા ગરમ રોટલી, કેરીન કટકીને અથાણું, દાળ અને જો મસ્ત મસ્ત કાસરી, કારેલાની કાસરી છે આ. અને આ છે ભીંડાની સીબડાની છે. હા કટિયું છે, ભીંડાની નથી. ભીંડાની ડબ્બામ છે. ઓકે ડબ્બામાં છે, બતાવી દેવી આપણે. આમાં જો એટલી જાતની કાસરી આવે. એ હેની છે? ભીંડાની છે. એ ભીંડાની કાસરી. અરે વાહ. તો ફાઇનલી બધાએ જમી લીધું છે. ગરમ એમ કેવા આજ તો શું બધા કામ કરે. સુરેખાબેન હા જો કેવા કામે લાગી ગયા છે. એ વાતે છે. સુરેખાબેન વગર ખોટું. હા કોક માણસ ન હોય ત્યારે જ એની વેલ્યુ સમજાય. સાચી વાત ને? એકદમ રાઈટ. વેલ્યુ જોઈ સુરેખાબેન હું બહુ વાંચું તમ તારે આવે એટલે પહેલા જમાડું અને પછી જ કામ કરાવું. સુરેખાબેન એમ કે ભાભી તું इतना ज्यादा तुमको मेरी संभाल करती हो तो मेरा शरीर बढ़ जाएगा तो मैं काम कैसे कर पाऊंगी. તો આજનો સવાલ પૂછી લો. આઈક્યુ લેવલનો થોડુંક મગજ આવી દો એટલે જવાબ મળી જાય તમને કઈ રીતનો છે. દિલ્હી થી સુરત આવતા વિમાનમાં આવો તમે બરાબર તો 60 મિનિટ થાય છે, પણ સુરત થી દિલ્હી ત્યાં જાઓ તો કલાક થાય છે. તો એવું કઈ રીતના પોસિબલ છે? કોમેન્ટ કરો. પાછો એકવાર રિપીટ કરું છું. દિલ્હી થી સુરત આવવામાં 60 મિનિટ થાય છે, પણ સુરત થી દિલ્હી જવામાં કલાક થાય છે. તો એવું કઈ રીતના પોસિબલ થાય છે? અને પ્લેનમાં જ આવી જાય છે બે વખત. તો ફટાફટ જવાબ કોમેન્ટ કરો અત્યારે જ. દિલ્હીની ફ્લાઇટ થોડીક ઉતાવળી હશે, અહીંયાની ફ્લાઇટ થોડીક ટાઢી હશે. આ પણ એ જવાબ ખોટો છે, એવો નો આવે. ફટાફટ મગજ એકાવો કોમેન્ટ કરો અને અમને પણ ખબર પડે કે કોઈનું આઈક્યુ લેવલ ઊંચું છે અમારા ગ્રુપમાં. કે દર્શક મિત્રો તમારા જવાબની રાહ રહી છે. મને તેવું થાય છે ચિંતનભાઈ નેટ નવા નકરા સવાલ ક્યાંથી ગોઈતા આવે છે. આજનો સવાલ મારા પપ્પાએ આપ્યો છે. એ કંઈક આવો સવાલ પૂછે. મને કોક ને કોક સવાલ પૂછ્યા કરે કે કંઈક આવું પૂછાય આવું પૂછાય આવું પૂછાય એટલે હું ડાયરેક્ટ તમને પૂછી લઉં. સજેસ્ટ કરે એટલે તરત જ ચિંતનભાઈ વ્લોગમાં બોલી જાય. અને તમારા પાસે એવો એક સવાલ હોય તો તમે કોમેન્ટ કરીને પૂછી શકો છો. સપના તારે કઈ કહેવાનું? સપના નગરી છાશ પીધા કરે. શું બોલે? કાક ગળું કાંઈ દૂધ પીવે તો કાંક બોલે ને. નગરી છાશમાં શું તાકાત આવે છે બોલે. ખાસ બહુ કાલ સાંજે જ કીધું તમે શું કીધું? તું ઝીણી છો પણ તારામાં તાકાત બહુ છે એવું કાલ તમે જ બોલ્યા હતા. આજે તમે કરતી હતી. હા આઈ ઓલા બોટલ ફેંકે ત્યારે શક્તિ બોલવાની શક્તિ. ઓલી તો બોલ મારવાની શક્તિ, તો બોલવાની શક્તિ. આ સેટ કેમ ભરાયો? આજે હેતાંશ વગર જયદીપ ને ક્યાંય ચેન નથી પડતું. બપોર જમો તો કે હેતાંશ આવે તો જ હું જમું. ભલે પછી જમવા બેઠા હોય ને પાછળથી ધબ્બા ટીકા કરે તો જ એને પચે, નકર જયદીપ ને પચે નહીં જમવાનું. અને બપોરના 12 વાગી ગયા, 1 વાગી ગયો તો 2 વાગી ગયા. બપોરના 2 વાગી ગયા તો એ કેમ હેતાંશ આવ્યો નહીં? તમને ખબર છે? બસ કીધું છે, વાત કરી છે? નહીં, વાત નથી કરી. કયો મિત્રોને કયો કે બપોરના 2 વાગી ગયા તો હેતાંશ સ્કૂલેથી કેમ નથી આવ્યો? તો આજે હેતાંશ નથી આવ્યો એનું કારણ એ છે કે હેતાંશ આજે પિકનિક પર ગયો છે. ફાર્મ હાઉસમાં એના મેમ ને બધા જોડે ક્લાસ ને બધા સાથે ગયા છે. ત્યાં ધૂળેટી રમવા માટે ગયા છે તે. એટલે જોઈએ હમણાં આવીને હેતાંશના બી રિવ્યુ લઈએ કે કેવો થાક લાગ્યો છે, કેવી એન્જોય કરી ત્યાં એ. તો આપણે મેમ પાસેથી બી વિડીયા થોડાક મંગાવશું જો પોસિબલ હશે તો. તો અમે પહોંચી ગયા છે મારા અંકલની ત્યાં. આજે ત્યાં જમવાનું છે તો બનાવવાના છે ઢોસા, મૈસૂર અને પાલક પનીર. તો આજે હું મૈસૂર અને પાલક પનીરની
રેસીપી ચોક્કસ આપીશ. તો પહેલાં તો આપણે બેટર બનાવી લઈશું. તો બેટરમાં લીધો છે રવો, છૂટો ઝીણો રવો આવે તે, અને આ ગાય સાબ બેસન છે તો તે છે 500. 2 કિલો ઝીણો રવો લીધો છે ને 500 બેસન લીધો છે. હવે જરૂર પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું અને ખાટી છાશ આપણે એડ કરીશું એટલે મસ્ત ખાટા મીઠા પેપર થાય. તો ખીરું રેડી થઈ ગયું છે પેપરનું, રવા બેસનનું. હવે આગળ મૈસૂરની અને સંભારની રેસીપી હમણાં આપીએ થોડીક વારમાં. તો ઢોસા સાથેની ગ્રીન ચટણી ખાવા માટેની રેડી કરું છું. તો આમાં નાખેલું છે ટોપરાનું સીંગ, થોડું એવું આદું, લીંબુનો રસ, લીલા મરચાં અને લીલા ધાણા. આમાં તમે ડાળિયાની દાળ બી એડ કરી શકો પણ અમે નથી કરી. તો હવે આપણે મિક્સરમાં ક્રશ કરીને ચટણીને રેડી કરશું. તો ગ્રીન ચટણી રેડી થઈ ગઈ છે. સંભાર માટે જે આપણે રેગ્યુલર જે તુવેરની દાળ અથવા તો એમાં મૈસૂરી દાળ પણ યુઝ કરી શકાય. થોડીક એવી મૈસૂરની દાળ નાખીને અને બીજું રેગ્યુલર આપણે દાળ જોતા પૂરતી માટે રાખીને અંદર ટામેટું નાખીને બાફી નાખવાની. બફાઈ જાય પછી એમાં બ્લેન્ડર ફેરવીને બધો મસાલો નાખીને, બધો મસાલો થઈ ગયા પછી આપણે છેલ્લે છે સુરતી સંભાર મસાલા, ઇડલી સંભારનો આ મસાલાનું પેકેટ આપણે એડ કરીને થોડીક વાર માટે આપણે કાંદા અને ટમેટા નાખી અને થોડી વાર માટે આપણે ઉકળવા દઈશું. ઉકળી જાય પછી ઉપરથી આપણે તેલનો જે વઘાર રેગ્યુલર કરવી તે વઘાર કરી નાખવાનો. તો હવે આપણે મૈસૂર બનાવવાની તૈયારી કરીશું. તો એક પેનમાં પહેલાં તેલ લીધેલું છે, તેમાં આપણે હિંગ એડ કરીશું, સૂકું લસણ છે, આદું છે, અને કાંદા એડ કરીશું. તેમાં આપણે મીઠું એડ કરી દઈશું, થોડું સુગર એડ કરી દઈશું. થોડી વાર માટે કાંદાને સાતળવા દઈશું. થોડી વાર કાંદા સાંતળી જાય પછી આપણે તેમાં ટામેટા એડ કરી દઈશું. તો આપણે મૈસૂરમાં એડ કરીશું અક્ષર ભાજીનો મસાલો. કાંદા થોડા ચડી ગયા છે એમાં આપણે અક્ષર ભાજીનો મસાલો મૈસૂરનો મસાલો એડ કર્યો છે. હવે આપણે ટામેટામાં એડ કરી દઈશું. ગ્રેવી ચડી ગઈ હતી અને બાફેલી શાકભાજી બધા હતા તે ગ્રેવીમાં એડ કરી દીધા છે અને મૈસૂર રેડી થઈ ગયું છે. હવે ઉપરથી આપણે એક વઘાર કરી અને મૈસૂર કમ્પ્લીટ. તો મૈસૂર રેડી થઈ ગયું છે. તો ઉપરથી આપણે લીલા ધાણા, લીલું લસણ, થોડોક મૈસૂર મસાલો અને લાલ ચટણી નાખીને આપણે ઉપરથી તેલ ગરમ કરીને આપણે ઉપર વઘાર કરીને અને મૈસૂરને રેડી કરી દઈશું. તો મૈસૂર બની ગયું છે, સંભાર બની ગયો છે, ગ્રીન ચટણી બની ગઈ છે. હવે આપણે પેપર માટેનો મસાલો બનાવશું. તો એમાં છે મૈસૂરનો મસાલો છે. આ પાલક પનીર બનાવવાના છે એટલે એમાં બી મસાલો જોઈએ એટલે બધો મસાલો સાથે કરી નાખીએ. તેમાં આપણે થોડી એવી હળદર એડ કરી દઈશું અને લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. થોડુંક આપણે મીઠું એડ કરી દઈશું અને મિક્સ કરી નાખશું. તો પેપરનો મસાલો રેડી થઈ ગયો છે. There was once a day that I would pray for you. I'd go and misbehave just so you'd notice too. Sneaking looks up and down from across the room. Damn, what a hell of a view. I feel good, you look great, I like you, I can't wait. A first time, a first date, you're so fine, I'm so late. You sip wine, I drink straight. Don't waste time to my place. I feel my heart erase. So catch me if I fall. હેતાંશ માટે જો રમકડો લીધું છે. શું છે હેતાંશ? ઘરે જઈને આપણે કહીશું અહીંયા નહીં. તારે હાટું ટ્રક લીધું તું, અમે સાંજે તારે હાટું લઈને આવવા નતા. શું કરી દઉં? તો તોડી નાખ્યું તે. શીખી જા ને, હાથે શીખી જા તો. અરે વાહ, આ ફરે, આ ગોળ ફરે. હાલો ઘરે જ આવી આપણે હવે. ચાલો ઘરે જ આવી હો. હા કરી દઉં. હા, તો આપણે ગઈકાલના વિડીયોમાં સાચો જવાબ આપ્યો હોય. સવાલ હતો કે ઇંગ્લિશમાં ઈ પછી શું આવે. પેલો સાચો જવાબ આપ્યો છે રાજ રૈયાણીએ. બીજો સાચો જવાબ આપ્યો છે VM રાવલે. પછી છે મીત કાકડિયાએ સાચો જવાબ આપ્યો છે. રાજ ઉકાણીએ સાચો જવાબ આપ્યો છે. ભાવિન ઉકાણીએ પણ સાચો જવાબ આપ્યો છે. પછી એક બીજો સવાલ પણ હતો ગઈકાલના વિડીયોમાં
કે મૂવીને ગુજરાતીમાં શું કહેવાય? તો મૂવીને ગુજરાતીમાં ચલચિત્ર કહેવાય. સાચો જવાબ આપ્યો છે બિનલ ક્યાડાએ. ચેતન ભાદાણીએ પણ સાચો જવાબ આપ્યો છે એન આવે. પછી સાચો જવાબ આપ્યો છે આશીષ સાવલિયાએ. એને પણ સાચું કીધું છે કે ઇંગ્લિશમાં ઈ પછી એન આવે. ચાલો ફ્રેન્ડ્સ, તો આજે તો અમે સપનાનો રોટલો ખાવા માટે ગયા હતા, પણ અમે ઢોસા ખાઈને અમે આવ્યા. ઢોસાની રેસીપી પણ તમને લોકોને અમે આપી, તો ચોક્કસ જોજો અને બનાવજો ઘરે, અને પછી કોમેન્ટ કરજો કે કેવા લાગ્યા તમને. અમારા ઢોસા બી બનેલા તમને કેવા લાગ્યા. ટેસ્ટ તો તમે કઈ કરવાના નથી, પણ જોઈને ચોક્કસ ખ્યાલ આવે વસ્તુ જોઈને કે આ ટેસ્ટમાં કેવું છે એમ. વાગી ગયા છે રાતના 12. હા, એટલે વાગી ગયા છે રાતના 12. તો અહીંયા અમે વિડીયોનો એન્ડ કરીએ છીએ. ફરી આપણે નેક્સ્ટ બ્લોગમાં મળીશું કાલે સવારમાં. તો અહીંયા વિડીયોનો એન્ડ કરી દઈએ છીએ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને અમારા વિડીયોને આગળ ને આગળ તમે જોતા રહેજો. બાય બાય, ગુડ નાઇટ.